Namaskar, welcome to eVidya. Today we are going to see the chapter Can you install love? આજે આપણે એક નવું ચેપ્ટર જોઈશું જેનું નામ છે Can you install love? Before I start the chapter, I want to ask you what is love? આપણે શરૂ કરવાથી પહેલા મારો એક પ્રશ્ન છે કે લવ એ શું છે? What is love? આપણે ઘણીવાર સાંભળ્યું છે, આ શબ્દનો આપણે બહુ વાર પ્રયોગ પણ કર્યો છે કે લવ. I love French, I love Italian food, I love pizzas. No, and sometimes we use it for the human beings also, that I love you to the infinity. So what is love? When I talk about love, મારો એક જ પ્રશ્ન છે કે લવ છે શું? લવ છે એક બહુ જ સ્ટ્રોંગ લાગણી અને બહુ જ પોઝિટિવ લાગણી, જેના લીધે આપણે બહુ જ ખુશ થઈ જઈએ છીએ. Right? It is a very, very strong, positive emotion. When I say about love, કોઈ દિવસ તમે એવું જોયું છે કે લવના બારામાં કંઈ વાત કરતા હોઈએ અને આપણું મોઢું ફૂલી જાય કે આપણે ગુસ્સે થઈ જઈએ? ના, આપણે ઓલવેઝ ખુશખુશાલ થઈ જઈએ અગર આપણે લવના બારામાં વાત કરીએ છીએ. Specifically when we are in love with the people around. You know, like 10,000 times we must be saying to my mom, and we must be saying it to dad and a brother and sister and somebody special in our lives, that you know, I love you so much, I love you. So this is what love is. એક એવી સ્ટ્રોંગ પોઝિટિવ લાગણી છે જેના હોવાથી બધું જ ખુશખુશાલ લાગે છે, બધું જ હેપી લાગે છે, બધું જ બરાબર લાગે છે, એવરીથિંગ ઇઝ ગુડ. તો why we are asking can you install love? I mean, એક એવી સ્ટ્રોંગ ફિલિંગ છે જે આપણા પાસે હોય નહીં. આઈ મીન લાઈક એવરીબડી મસ્ટ બી હેવિંગ લવ, રાઈટ? આપણા પાસે બધા પાસે લવ તો હશે જ ને. અગર હું તમને પૂછું કે તમારામાં લવ છે કંઈ પણ વસ્તુ માટે, કંઈ પણ એક્ટિવિટી માટે, કોઈ ફૂડ માટે, કોઈ વ્યક્તિ માટે, કોઈ જગા માટે, તો યુ વિલ સે ઓ મારામાં તો ઢગલો લવ છે. યુ નો, લવ ઇઝ સચ અ થિંગ. કરે હું તમને પૂછું તમને લવ કરતા આવડે છે તો તમે કહેશો હા એમાં શું છે, આઈ નો હાઉ ટુ લવ. એમાં શીખવા શું જેવું છે? આઈ નો વોટ ઇઝ લવ, આઈ નો, આઈ ડોન્ટ ઇવન હેવ ટુ ડુ એનીથિંગ. સો ઇટ જસ્ટ કમ્સ. બટ ઇન ધીસ ચેપ્ટર વી આર ગોઈંગ ટુ સી કે એક છોકરી છે ઓર એક લેડી છે જેને દિલની અંદર પ્રેમ નથી અને એ પ્રેમને ઇન્સ્ટોલ કરાવવા માંગે છે. એટલા માટે એ કસ્ટમર કેર જેવું હોય છે એવા ફોન કરે છે. હવે આ નવું આવ્યું, તમે વિચારશો કે અચ્છા આવું બી કંઈ થતું હોય છે. બટ ધીસ ઇઝ જસ્ટ એન આયરની દેટ ઇઝ બિંગ શોન કે આજકાલના આપણા આધુનિક જીવનમાં જ્યાં આપણે ભરપૂર ગેજેટ્સ, ડિજિટલાઇઝેશન અને એવામાં આપણે રહી રહ્યા છીએ, એવામાં આપણે જીવી રહ્યા છીએ, જ્યાં લાઈફ જ એટલી બધી વર્ચ્યુઅલ થઈ ગઈ છે, that we are constantly speaking about digitalization, virtual platforms and social medias and everything. અને કેટલા અઢળક નંબર ઓફ એપ્સ. તો એમાંથી એક લવ ટાઈપનો એક એપ બી હોઈ શકે છે. બટ એ કમ્પેર કરવા માંગે છે આપણી સાથે ઓથર કે આજકાલના આવા જમાનાની અંદર આપણે જેટલું બધું કમ્પ્યુટરની અંદર કે કોઈ વસ્તુ એપની અંદરથી ડાઉનલોડ કરીએ છીએ, આપણી એક લાઈફ એવી થઈ ગઈ છે. તો એવી રીતે જ આપણે આપણા જીવનની અંદર પણ અમુક ચીજો છે જેને આપણે ઇન્સ્ટોલ કરવાની છે, અમુક ચીજો છે કે અમુક ઇમોશન્સ છે, જે અમુક વસ્તુઓ છે જે નકામી છે, જે કદાચ આપણને ગ્રો નથી કરવા આપતી એઝ અ હ્યુમન બિંગ, એને આપણે અનઇન્સ્ટોલ કરવાની છે, ડિલીટ કરવાની છે, ઇરેઝ કરવાની છે. તે એટલા માટે કદાચ આપણા આજકાલની જે યુવા જનરેશન નેક્સ્ટ જે છે એ અગર હું માઇથોલોજીકલી તમારી સાથે વાત કરીશ તો તમને કદાચ બોરિંગ લાગશે. તો તમે એવું કહેશો ચલો ને યાર મેમ તમે બહુ જ બોલો છો, હવે તો મજા નથી આવતી. એટલા માટે મે બી ધ ઓથર હેઝ કમ અપ વિથ એન આઈડિયા જે આજકાલની જનરેશનને જે ભાષા સમજમાં આવે છે એ ભાષામાં દે હેવ ટ્રાઈડ ટુ પુટ ઇન ધ વર્ડ્સ. એ રીતેથી ડિજિટલાઇઝેશનનો પ્લેટફોર્મ યુઝ કરી ધ ઓથર ઇઝ ટ્રાઈંગ ટુ બ્રિંગ ઇન ધ નોલેજ. બિકોઝ આપણે બધા હવે આજકાલ જે ડાઉનલોડ કરવાની છે એપ, ઇન્સ્ટોલ કરવાનું છે આ XYZ થિંગ, અને એવી બધી આપણે ટેકનિકલ ટર્મ્સ બહુ સ્ટ્રોંગ થઈ ગયા છે.
આજથી અગર આપણે 20-40 વર્ષ પહેલાં if we will talk about to people or we talk to our grandmothers about all these things, તો એ લોકોને કદાચ એવી language they won't be able to understand. But today's generation, આજકાલની જે યુવા પેઢી છે એ આખી ને આખી ટેકનોલોજી બેઝડ છે, એનું નોલેજ ઇઝ ટુ હાઈ અબાઉટ ઓલ ધોઝ થિંગ. દે આર વેરી tech savvy and they are very very technical and technically sound, and that's the reason why the author has chosen this platform to give his views so that it reaches to the young generation. So every રીતે there's this woman or a lady or a girl, it's not been mentioned what is it, but the gender is a female who is having some problem, and she's approaching the care center or the representative of the particular place and asking that there's something wrong and there's something which I'm not able to, can you please help me? હવે તમને ખબર જ હશે કે આપણે કોઈ પણ હવે we use so much of already I've been saying that we use a lot of gadgets, we have everything online, we have a lot of services, so a lot of customer care and customer services and the representatives are almost in contact with us. આપણે એટલા બધા ડિજિટલાઇઝ થઈ ગયા છીએ કે આપણું જનરલી બધું જ કામકાજ આજે એક ફોન પર કે એક મેલ દ્વારા થઈ જાય છે. ઇટ ઇઝ વેરી વેરી ઇઝી ફોર અસ ટુ કમ્યુનિકેટ લાઇક દેટ. તો અગર મારા ફોનમાં કોઈ પ્રોબ્લેમ છે તો આઈ વિલ ઇમિડિયેટલી કોલ અપ ધ કસ્ટમર કેર એન્ડ આઈલ આસ્ક ધ થિંગ્સ ઓર આઈલ give my problems કે મને આ વસ્તુ છે કે મને આ પ્રોબ્લેમ્સ ફેસ થઈ રહ્યા છે, હેલ્પ મી આઉટ. આવું બધા લોકો કરતા હોય છે, રાઈટ? અને કસ્ટમર કેર ઇઝ અ વેરી નોર્મલ થિંગ. આજે બધી જ વસ્તુઓ માટે કસ્ટમર કેર હોય છે, right? Even for the books, you have got an e-library and everywhere. If you're not able to install, supposing there is an app and you're not able to install some book that you require or you desire, તો તમે તરત જ એના કેર સેન્ટરમાં કે કસ્ટમર કેરમાં ફોન કરીને પૂછી શકો છો કે આઈ એમ નોટ ફાઇન્ડિંગ ધીસ XYZ named book, તો તમે મને શોધવામાં હેલ્પ કરો યા તો તમે મને એની PDF મોકલાવો, વોટેવર. સો તમારું જે કન્સર્ન હોય છે, કમ્પ્લેન હોય છે, એ તમે કોની સામે રજૂઆત કરો છો? તમે એને એક કસ્ટમર રેપ્રેઝન્ટેટિવ કે જે બી એક ઓથોરાઇઝડ પર્સન હોય છે એની સામે તમે એ કમ્પ્લેનને રજૂ કરો છો, અને એ પર્સનની ડ્યુટી છે કે તમારો એક ક્વેરી છે કે તમારો ક્વેશ્ચન છે, તમારી મૂંઝવણ છે, યા તો તમને કોઈ ડાઉટ છે, યા તમારી કોઈ પ્રોબ્લેમ કમ્પ્લેન છે, એને અટેન્ડ કરે અને એને દૂર કરે. તો એવી રીતે જ આ લેડી જે છે એ શી ઇઝ કોલિંગ અપ ટુ ધ કસ્ટમર કેર, એન્ડ દેન વોટ હેપન્સ ઇઝ અ વેરી ઇન્ટરેસ્ટિંગ થિંગ. It's in a very technical manner that the entire story has been put up. એટલે ચેપ્ટરની અંદર જે આખું ટેકનિકલ બેઝ પર કોન્વર્ઝેશન જે આપ્યું છે એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, બિકોઝ ઇટ ઇઝ સમથિંગ જ્યારે આપણે આટલા બધા પાઠ ભણ્યા હઈશું કે વાંચ્યા હશે તો એની અંદર કોઈ દિવસ આવું એક ટેકનિકલવાળું લેસન આપણે કોઈ દિવસ જોયું નથી. સો ધીસ ઇઝ really very different, and I also appreciate જે રીતે ઓથરે એને લખ્યું છે, દેટ ઇઝ ઓલ્સો મચ અપ્રિશિએટેડ because it is very recent way of putting up things. એટલે this shows that the author is also so much updated with things. So it's a very good way of putting up things. So let's see what is the conversation between the representative of the customer care and the lady. So here we go. So here it starts. Customer care rep. Now REP rep is written. So REP rep is what? It is a short form. એક short form છે જે customer representative જે છે rep is a short form of representative જે પ્રેઝન્ટ કરે છે પોતાના સેલ્ફને on the behalf of the company. જે કંપની હોય, સપોઝિંગ મારી XYZ કંપની છે, કોઈક એક એપની, હવે તમે મારા કસ્ટમર્સ છો એ એપના, તો what is that if there is a problem, I will not come and solve the problem, but there are other technical people who are much more smart, much more intelligent and are very tech savvy who will help you out with that. તો તમે એમને કોન્ટેક્ટ કરશો ને કહેશો કે મારું આ XYZ લાઇબ્રેરી છે કે વોટ એવર માય એપ ઇઝ, ઇટ્સ નોટ વર્કિંગ, સો યુ નીડ ટુ હેલ્પ મી આઉટ. તો એ મારી કંપનીને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે, right? So this is how this representative works. And then we talk about rep. Rep is a small way or a short form, એક short form છે વર્ડનું જેનું આખું વર્ડ છે representative.
So customer service representative. Now you know what is customer service. Supposing I'm buying an XYZ product. હું એક કેમેરા સપોઝ ખરીદું છું. હવે કેમેરા લીધું છે મેં તો મારી એની અંદર બહુ બધા ફીચર્સ હશે જે મે બી મને નથી ખબર, તો આઈ વિલ નીડ અસિસ્ટન્સ. યા પછી એની કોઈક બોડી પાર્ટ ઇઝ નોટ વર્કિંગ પ્રોપરલી, કે એની અંદર કાંઈ ટેકનિકલ ગ્લિચ આવી ગયું છે કે સમથિંગ ઓફ ધ અધર, ઓર મારે એની કંઈ પણ પોલિસી કરાવી છે, એનીથિંગ. તો આઈ વિલ બી કમિંગ એન્ડ કોન્ટ્રાક્ટિંગ ધ સર્વિસ ડિપાર્ટમેન્ટ. એના સર્વિસ ડિપાર્ટમેન્ટમાં હું જે સેલ્સ ડિપાર્ટમેન્ટ હોય એણે તો મને કેમેરા વેચી દીધું, એમનું જોબ ખતમ થયું. પછી સર્વિસ ડિપાર્ટમેન્ટ હોય તો એ સર્વિસવાળા જે છે એ મને સર્વિસિંગ આપશે. સપોઝિંગ મારું કેમેરાનું મેં ઇન્સ્યોરન્સ લીધું છે, ઓર મેં ટાઈમ ટુ ટાઈમ એને ક્લીનઅપના સર્વિસીસ લીધા છે, તો ધોઝ પીપલ આર ગોઈંગ ટુ અટેન્ડ મી. સો એ જે ડિપાર્ટમેન્ટ છે એ કસ્ટમર સર્વિસ, દે આર સર્વિંગ મી બિકોઝ આઈ એમ ધ કસ્ટમર ફોર બાઇંગ ધ કેમેરા, રાઈટ. તો એટલા માટે they are going to actually give me the services of cleaning the camera, looking after the camera, my lens is broken, or when any other thing is there. So I will be being attended by them. So those are the customer services representative. તો એ જે કસ્ટમર સર્વિસ રેપ્રેઝેન્ટેટિવ છે એ ફોન ઉચકે છે, બિકોઝ મોસ્ટ ઓફ ધ થિંગ્સ તો આપણે હવે રૂબરૂ જવાનું તો ઓલમોસ્ટ બંધ થઈ ગયું હતું પહેલેથી જ, and because of the other technicals and pandemic issues that have come up recently, all the more હવે બધું ઓનલાઈન થઈ ગયું છે. તો this is a telephonic conversation that is going on. This is a telephonic conversation. એક ટેલિફોન પર થઈ રહી વાતચીત છે જે રેપ્રેઝેન્ટેટિવ અને લેડીના વચ્ચે છે. શું કહી રહ્યા છે રેપ્રેઝેન્ટેટિવ? કે જે આગળનું કોઈ કોન્વર્ઝેશન્સના રેકોર્ડ્સ આપણી પાસે નથી. વોટ વી આર ગેટિંગ ધ ડિરેક્ટ કોન્વર્ઝેશન ઇઝ જ્યારે રેપ્રેઝેન્ટેટિવ એમને પૂછી રહ્યા છે લેડીને, કેન યુ ઇન્સ્ટોલ લવ? This is the first question that the representative, the customer services representative જે છે એ લેડીને પૂછે છે કે કેન યુ ઇન્સ્ટોલ લવ? હવે તમે વિચારશો ઇન્સ્ટોલ લવ એટલે ઇન્સ્ટોલ લવ ઇન ધ એપ, ઇન ધ કમ્પ્યુટર ઓર વેર? હવે આપણે ઓલરેડી એ વાત કરી ચૂક્યા છીએ કે એ જે ઇન્સ્ટોલ લવ કરવાની વાત છે એ ભલે આની અંદર એવું બતાવે છે કે જાણે કોઈ એપ છે કે તમે કોઈક એક ઇન્સ્ટ્રુમેન્ટમાં કે ગેજેટની અંદર ડાઉનલોડ કરી રહ્યા છો, ઇટ વિલ અપિયર, એના કોન્વર્ઝેશનથી એવું અપિયર કરશે. પણ એકચ્યુઅલી ધ હિડન મિનિંગ જે આખા ચેપ્ટરનું છે, ઇટ ઇઝ ટુ એકચ્યુઅલી ઇન્સ્ટોલ ધ પર્ટિક્યુલર લવ ઇન યોર સેલ્ફ. એટલે તમે જ્યારે એને કરશો તો યુ શુડ બી વેરી ક્લિયર કે હું કોના બારામાં વાત કરી રહી છું. ભલે એ યુઝ કરું છું ટર્મ્સ બધા જ ટેકનિકલ હશે, but everything will be applying it to you. So over here, when they are asking that can you install love, so I assume that this is a body of yours which is a machine that is asking you to install love. તો કહે છે તમે ત્યાં ઇન્સ્ટોલ કરી શકીએ, તમે કરી રહી શકો છો? Are you able to do it? This is the first question that the customer representative is asking. So customer જે છે એ લેડી છે એ એવું કહે છે, I can do that. I'm not very technical, but I think I'm ready to install now. What do I do first? I guess the customer is saying કે okay, I can do it, મારે કોઈ વાંધો નથી, હું કરી શકું છું, બટ હા હું તમને જણાવી દઉં કે હું બહુ ટેકનિકલ નથી, એટલે મને બહુ ટેકનિકલનું નોલેજ નથી, મને ટેકનોલોજીની બહુ કંઈ આવડત નથી, અને તમને મને ગાઈડ કરવી પડશે. જો તમે મને ગાઈડ કરશો તો હું કરી શકીશ, પણ હું આમ ઓવરઓલ રેડી છું કે હું આ ડાઉનલોડ કરું કે ઇન્સ્ટોલ કરું. મને જણાવશો તમે કે શું કરવું જોઈએ, મારે ફર્સ્ટ સ્ટેપ મારે શું લેવું જોઈએ? તો કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે ધ ફર્સ્ટ સ્ટેપ ઇઝ ટુ ઓપન યોર હાર્ટ. હેવ યુ લોકેટેડ યોર હાર્ટ, મેમ? સી ધ ઓવર હિયર ધ કોન્વર્ઝેશન મેમ કીધું છે, દેટ ઇઝ હાઉ આઈ ગોટ ટુ નો કે એ લેડી સાથે વાત કરી રહ્યા છે, બિકોઝ અર્લિયર ઇટ વોઝ નોટ મેન્શન. સો એ કહે છે કે ધ ફર્સ્ટ સ્ટેપ જે છે એ તમને તમારું હાર્ટ ઓપન કરવાનું છે. Now when I say open your heart, does not mean that you are going to go for an open heart surgery. You mean to say that you have to have a vision, or you have to be very open hearted. તમારું દિલને ખુલવું બહુ જરૂરી છે. And why is he saying so? તમને શું લાગે છે કેમ આવું કહેવામાં આવ્યું હશે કે તમારું દિલ જે છે, તમારું હૃદય જે છે એને ખુલવું જરૂરી છે?
બિકોઝ તમે ઘણીવાર જોયું હશે કે તમે જ્યારે કોઈક વસ્તુમાં મૂંઝાતા હો કે કોઈક વસ્તુ તમને કે કોઈક વાત છે જે તમને બહુ બોધર કરી રહી હોય, રાઈટ, તો અને તમે અંદરને અંદર ગૂંચવાયો છો, તમે નથી બોલી શકતા અને તમે કહી નથી શકતા, તો હાઉ ડુ યુ ફીલ? યુ ડોન્ટ ફીલ વેરી હેપી, યુ ડોન્ટ ફીલ વેરી રિસેપ્ટિવ. અને એ જ્યારે મોડ ઓફ ઇમોશનમાં તમે હો ત્યારે તમને કેવું થાય કે ગમે એટલી સારી વસ્તુઓ આગળ પાછળ ચાલતી હોય ને તમે ના જોઈ શકો, રાઈટ? હેવ યુ એક્સપિરિયન્સ દેટ? Because it is a very normal thing. Like supposing me and my brother are there and we have picked up a fight. અમે લોકો બે જણા કોઈક વસ્તુને લઈને ઝઘડ્યા. હવે હું બિકોઝ એ મારો ભાઈ છે હું એને કંઈ કહી નથી શકતી, બટ મને એ વસ્તુ અંદરને અંદર આઈ એમ નોટ હેપી વિથ દેટ. સો સમહાઉ because it is something that it is my duty as a sister, I don't have to open my mouth to my brother. તો હું એ વસ્તુને ત્યાં સ્ટોપ કરી દઉં છું, બટ મારા દિલમાંથી હું નથી કાઢતી. ઇટ ઇઝ નોટ ગોઈંગ. હું થોડીક અનહેપી છું એ વસ્તુને લઈને અને અંદરને અંદર ઘૂંટાઉં છું કે ના મારાથી ના યાર, ધીસ ઇઝ નોટ ફેર, મને એવું નથી કરવું, મને એ રીતે નથી જોઈતું. વાય ઇઝ હી ઇમ્પોઝિંગ થિંગ્સ ઓન મી? વાય ઇઝ હી ટેલિંગ મી થિંગ્સ લાઈક દેટ? વાય ડીડ હી ડુ દેટ ટુ મી? એટલે he is trying to be dominating, suppose, તો I will not be happy with that, but હું કહી નથી શકતી. પણ મારા મનમાં એ વસ્તુઓનું થોડુંક મને અનઇઝીનેસ છે. બટ અગર હું મારો પોઈન્ટ ઓફ વ્યૂ એની સામે રજૂ કરી દઉં અને હું કહું કે જો ભાઈ, this is okay, you have said it, it's your views and what I mean to say is particularly this, so why don't we come up? જો આપણે ક્યારેય દિલ ખોલીને વાત કરીએ તો એના સોલ્યુશન્સ બી નીકળે. અને જ્યારે આપણે દિલ ખોલીને કોઈ વસ્તુઓને રજૂ કરીએ કે કોઈ વાતને રજૂ કરીએ તો શું થાય કે ક્યારેક પ્રોબ્લેમ્સ બી અરાઇઝ ના થાય. પણ આપણે ઘણીવાર શું કરીએ છીએ કે બોલતા જ નથી. એટલે વેરી સ્મોલ એક્ઝામ્પલ કે સપોઝિંગ વી આર વર્કિંગ ટુગેધર, યુ એન્ડ મી આર વર્કિંગ ટુગેધર. હવે મને જે તમારી વર્કિંગ સ્ટાઇલ છે પ્રોબેબલી મને નથી ગમતી. મે બી યુ વેરી સ્લો અને આઈ વોન્ટ થિંગ્સ ઓન ટાઈમ, બટ હું તમને કહી નથી શકતી કેમ કે આઈ એમ યોર કોલીગ, હું કંઈ તમારી ઓથોરિટી તો છું નહીં, તો આઈ એમ નોટ યોર ઓથોરિટી ટુ ટેલ યુ. તો શું થશે કે હું મારા મનની અંદર રાખું છું. હવે જ્યારે હું અંદરને અંદર રાખું છું તો હું પોતે જ દુઃખી થયા કરું છું. અને જ્યારે હું આવી દુઃખી અવસ્થામાં હોઉં છું કે ભાઈ મારા ઘરમાં મારા ભાઈ સાથે બી ઝઘડો કર્યો, અહીંયા હું આવીને તમારી સાથે પણ મને નથી ગમી રહ્યું, મને મજા નથી આવી રહી તમારી સાથે, કેમ કે તમે જે રીતેથી કામ કરવાની તમારી પેટર્ન છે એ મને અડોપ્ટ નથી થતી, હું એડજસ્ટ નથી કરી શકતી ને તમારી પેટર્ન રોંગ છે એ બધાને ખબર છે, પણ હું બોલી બી નથી શકતી. તો શું થાય છે કે મારા મનની અંદર એટલું બધું ભાર છે, મારા હૃદય પર એટલું બધું ભાર છે કે એ જ વચ્ચે એક બ્યુટિફુલ આઉટિંગ માટે મારા પેરેન્ટ્સે પિકનિક માટે અરેન્જમેન્ટ કરી. પણ એ અરેન્જમેન્ટમાં મારે જવાનું મને દેખાતું જ નહોતું કે મારા પેરેન્ટ્સે આટલી સરસ બ્યુટિફુલ આઉટિંગ કરી છે મારા માટે પ્લાન, પણ હું એને એન્જોય જ નથી કરી શકી. કેમ? કેમ કે ઓલરેડી મારા દિલને દિમાગ ઉપર એટલું બધું ભાર છે કે મને એન્જોયમેન્ટ જ નથી મળી રહ્યું કોઈ વસ્તુમાં. એ મારા દિલમાં ગુમી જ રહ્યું છે કે મારા ભાઈએ મારી સાથે આવું કર્યું, મને આ વસ્તુ નથી ગમતી, મને આ નથી થતું. પણ આ જ વસ્તુ અગર મેં પહેલેથી મારા ભાઈ સાથે બી ક્લિયર કરી લીધી હોત યા મેં તમને આવીને કીધું હોત કે જો તમારે વર્કિંગ પેટર્ન જે છે એને આપણે સ્લાઇટલી મોડિફાઈ કરી શકીએ છીએ, કદાચ આપણે આવું કરીએ તો સારું રહેશે. જો હું તમારી સાથે વાત કરત તો કદાચ એવું થાય કે તમે બી જાણીને નહીં કરતા હો, તમે પર્પઝફુલી તો નહીં જ કરતા હો કે હું ખરાબ કામ કરું, પણ તમને કદાચ ખબર જ નહીં હોય કે કેવી રીતે કેરી આઉટ કરવું છે કામ. પણ મારા ગાઈડન્સથી કે મારા કહેવાથી જો તમારું બી ઇમ્પ્રુવમેન્ટ થતું અને કામની ક્વોલિટી બી વધતી હોય અને મારા મનની મૂંઝવણ બી ઓછી થતી હોય તો વોટ્સ ધ હાર્મ? વેન કેન આઈ ડૂ દેટ? વેન કેન આઈ ડૂ દેટ? વેન આઈ ઓપન માય હાર્ટ ટુ યુ, when I'm able to open my heart to you. And you know, there are some people in your lives, you will not be able to open the heart to everybody. Like mom એક એવી વ્યક્તિ છે દુનિયાની અંદર કે તમે મન ખોલીને એને કંઈ પણ કહી શકો છો. તમને ડર લાગે છે તો બી તમે કહી શકો છો. તમને યુ આર ઇન લવ ઓલ્સો, યુ કેન ગો એન્ડ ટોક ટુ યોર મધર. વેન યુ આર અફ્રેડ ઓફ સમથિંગ, યુ વિલ ગો એન્ડ ટોક ટુ યોર મધર. યુ આર નોટ હેપી, યુ આર બિંગ હ્યુમિલેટેડ, યુ આર બિંગ ટ્રીટેડ બેડ, એનીથિંગ, ઓર યુ હેવ યોર ડ્રીમ્સ, એનીથિંગ. તો એક વ્યક્તિ છે જેની સામે તમે મન ખોલીને વાત કરી શકો છો. એવી બહુ ઇમ્પોર્ટન્ટ વ્યક્તિઓ આપણી લાઈફની અંદર હોય છે. બધાના લાઈફમાં અલગ અલગ પ્રાયોરિટીઝના અલગ અલગ વ્યક્તિ હોય છે. તો એવી રીતે જો આપણે મન ખોલીને વાત કરીએ, મન ખોલવું ઇઝ એન ઇમ્પોર્ટન્ટ થિંગ. દેટ ઇઝ વોટ ધ ઓથર ઇઝ ટ્રાઇંગ ટુ બ્રિંગ ઇટ ઓવર હિયર.
એ ઓથરને જે પોઈન્ટ આઉટ કરવું છે એ છે કે સૌથી પહેલાં જો આપણે જીવનમાં કંઈક કરવું હોય તો પહેલાં તો આપણું મન ખોલવાની જરૂર છે. અને મન ખોલવા માટે ખાલી એટલું જ નહીં કે જ્યારે આપણે કંઈ વસ્તુ કન્વે કરવી હોય, અમુક ટાઈમે એવું હોય છે કે ના આ વસ્તુ તો આમ જ થવી જોવે, આટલા વર્ષોથી આમ જ થતી આવી છે, તો આપણે શું કરીએ છીએ કે બીજા લોકોને એક્સેપ્ટ જ નથી કરતા. હું કહું કે ના આવી રીતે નહીં, કર્સિવ રાઇટિંગમાં તો ના જ લખાય, એટલા બેકાર હેન્ડ રાઇટિંગ લાગે ને બીજા હેન્ડના. તો ધીસ ઇઝ વોટ માય હાર્ટ ઇઝ વેરી ક્લોઝ ટુ. હું એ વ્યક્તિ જે સામે જે છે ભલે એમને બ્યુટિફુલ હેન્ડ રાઇટિંગ હશે પણ હું એમને એક્સેપ્ટ જ નથી કરી શકતી. માય હાર્ટ ઇઝ નોટ ઓપન ફોર દેટ પર્સન. તો એ વસ્તુઓમાં પણ આપણી મૂંઝવણ થઈ શકે છે. તો હું એ વ્યક્તિની હેન્ડરાઇટિંગને કોઈ દિવસ લવ કરી જ નહીં શકું. કેમ કે મારો હાર્ટ ઇઝ બંધ, મારી પાસે કોઈ એક્સેપ્ટન્સ જ નથી એ વ્યક્તિ માટેની હેન્ડરાઇટિંગની. સો ધીસ ઇઝ હાઉ the importance of opening the heart is. I hope it's clear to you. When the representative is asking the lady that do you have an open heart, can you open your heart, or first thing what you have to do is you have to open your heart. ને પછી એને એવું પૂછે છે કે તમે તમારા હાર્ટને લોકેટ તો કરી શકો છો ને કે તમારું હાર્ટ ક્યાં છે. સો વી ઓલ નો ટેકનિકલી કે આપણું હાર્ટ ઇઝ here. We all know that the heart is here, but how is it functioning? We all have to learn in a proper way. Technical way માં it pumps your blood. That is a different thing. We all know scientifically આપણે બધાને બધી વસ્તુઓ ખબર છે. But as it is associated with the strong emotions that generate, એટલા માટે હાથનું બહુ જ ઉપયોગ કરવામાં આવે છે બધી જ વસ્તુમાં, બધા જ ગીતોમાં, બધા જ ગાયનોમાં, બધા જ લેસન્સ એન્ડ બધામાં. When we talk about emotions, it is strongly connected to heart. And that's the reason why the author is trying that first thing that is to be done in our lives is to open the heart. Only then love can come in. If there is no opening of heart, love will not come in. There will be no love, right? The same way as I gave you an example, that if I'm not opening my heart for the other people will not be welcome. Any handwriting તો શું સારું કે મારી જો કેટલી બ્યુટિફુલ હેન્ડરાઇટિંગ છે, right? So I'm having a lot of jealousy for that person. So I will not be able to accept the person. My heart is very closed, and that's the reason why I'm not able to install love in my heart for that particular person's handwriting. એવા આપણે કેટલા જ ઓકેઝન્સ હોય છે જેની અંદર આપણે એક્સેપ્ટન્સ આપણે નથી કરી રહ્યા યા તો ફિર આપણે બોલી નથી શકી રહ્યા. And that's the reason why there we are always running out of the love. Then comes, yes, I have. The customer is saying, yes, I have. But there are several programs running right now. Is it okay to install when they are running? હવે કહે છે કે હા મને ખબર છે કે હાર્ટ ક્યાં છે અને હા હું લોકેટ બી કરી શકું છું અને આઈ એમ એબલ ટુ આઈડેન્ટિફાઈ ઓલ્સો. બટ મારે એક પ્રશ્ન છે કે હમણાં છે ને અત્યારે મારા હાર્ટની અંદર ઘણા બધા પ્રોગ્રામ્સ રન થઈ રહ્યા છે. So you have seen that when you are using a computer or a laptop or a tab or anything of that, there are so many tabs or there are so many windows that you keep open, right? એક સાથે કેટલા બધા આપણે ઓપન કરી રાખીએ છીએ, વોટ્સએપ બી ખોલીએ છીએ, ફેસબુક બી હોય છે, ઇન્સ્ટા બી હોય છે, સેમ એટ ધ મીન વાઇલ તમે કદાચ મેલ બી કરી રહ્યા હશો. તો એટલી બધી વસ્તુઓ તમે ઓપન કરીને એક સાથે કામ કરી રહ્યા છો. તો ધીસ લેડી ઇઝ સેઇંગ કે હા ઓકે હું હાર્ટ મારું લોકેટ તો હું કરી શકી છું પણ મારા એમાં છે ને તે ઓલરેડી કોઈક પ્રોગ્રામ્સ ઓલરેડી રન થઈ રહ્યા છે, ચાલી રહ્યા છે. તો જ્યારે એ પ્રોગ્રામ રન થઈ રહ્યા છે તો ત્યારે હું એ યુઝ કરી શકીશ? આમ ડાઉનલોડ કરવાનું જે છે એ થશે કે પછી કોઈ પ્રોબ્લેમ થશે, ટેકનિકલ ગ્લિચ થશે? તો જનરલી તમને ખબર હશે કે વેન વી ટોક અબાઉટ સો મચ ઓફ ટેકનોલોજી, I am seriously not very technically sound, just like the lady in the story probably. But I have a few little idea here and there and little knowledge. તો કેવું છે કે આપણે સપોઝિંગ I am transferring one file to the other gadget or maybe from one mobile to the other mobile, we are trying to transfer things. અને જ્યારે એ થઈ રહ્યો છે ટ્રાન્સફરિંગ એન્ડ ઓલ દેટ, અને ત્યાં જ સપોઝિંગ કોઈનું ફોન આવી જાય કે તમે કોઈ મેસેજ ઇન્ટરપ્ટ થાય તો એ પ્રોસેસ શું થઈ જાય છે? સ્ટોપ થઈ જાય છે, એને હેમ્પર થાય છે, એને રૂકાવટ આવી જાય છે, ઓર ઇટ ગેટ્સ લિટલ સ્ટોપ ઓર રિલક્ટન્ટ. એટલે એક પોઈન્ટ પર એ સ્ટોપ થઈ જાય છે. એટલે થોડુંક શું કહેવાય, ધીસ હેપન્સ, લિટલ ડિસ્ટર્બન્સ હેપન્સ અને કદાચ એ ડાઉનલોડ થતું બંધ થઈ જાય
અને પાછું ફરીથી કરવું પડે, એટલે લોટ ઓફ ટેકનિકલ ગ્લિચીસ પોસિબલ છે કે થઈ શકે છે. તો એટલા આવા કન્સર્ન માટે જ ધ લેડી એવું પૂછે છે કે મારા ઓલરેડી 4 પ્રોગ્રામ રન થઈ રહ્યા છે, તો હું પછી આ નવું પ્રોગ્રામિંગ અંદર કરવા માંગીશ તો એવું તો નહીં થાય ને કે બધું ગડબડ ગોટાળા થઈ જશે અને હું ડાઉનલોડ નહીં કરી શકું અને ઓલ ધ ટાઈમ વેસ્ટ એન્ડ એનર્જી વેસ્ટ ને બધું થશે કરીને. So what the representative has to say, the customer representative says, what programs are running, ma'am? હવે જ્યારે આવું કંઈક હોય અને જે એક્સપર્ટ હોય એ એક્સપર્ટ ઓલવેઝ તમને એવું પૂછશે કે હા બટ તમે મને જણાવી શકો છો કે કયા કયા પ્રોગ્રામ્સ રન થયા છે કે તમે કયા પ્રોગ્રામ્સ રન થઈ રહ્યા છે. તો એના પછી હું તમને ક્લિયર આઈડિયા આપું છું કે અમુક પ્રોગ્રામ હોય છે જેને આવા ઇન્ટરફિયરન્સીસ કંઈ આવે છે તો કોઈ ફરક નથી પડતો, રાઈટ. અને કોઈક ટાઈમ એવા પ્રોગ્રામ્સ હોય છે કે એની અંદર થોડું પણ આપણે હલાવી દઈએ તો બધું જ વેસ્ટ જતું રહે છે અને ઇન્ટરપ્શન્સ આવી જાય છે. તો એટલા માટે જે ટેકનિકલ પર્સન છે એ એમને પૂછે છે કે તમે મને કહી શકો છો કે કયા કયા પ્રોગ્રામ્સ રન થઈ રહ્યા છે અત્યારે, એટલે હું તમને વધારે ફર્ધર એના ઉપર પ્રોપરલી ગાઈડ કરી શકીશ. તો ધ લેડી એ શું કહે છે, કસ્ટમર જે છે એ કહે છે, લેટ મી સી, આઈ હેવ past hurt exe, low esteem exe, grudge exe and resentment.com. હવે આ લેડી કહે છે કે મારા ઓલરેડી 4 પ્રોગ્રામ્સ રન થઈ રહ્યા છે અને એને 4 જે પ્રોગ્રામ્સનું નામ લીધું છે. It's very interesting to read out that what is it talking about, ki past hurt.exe. Now when we talk about past hurt, now don't forget we are talking about hearts, we are talking about emotions, we are talking about ourselves, we are talking about people and human beings. Okay, so ક્યારેક તો એવું થયું હશે કે આપણા મનમાં દુઃખ થયું હોય, કોઈક બહુ જ આઘાત લાગ્યું હોય કે કોઈ વ્યક્તિ આપણે હર્ટ કરી હોય કે બહુ જ આપણે દુઃખી થયા હોઈએ. જનરલી એવું થાય છે કે આપણે વાતે વાતે લોકોના વાત ઉપરથી હર્ટ થઈ જાય છે કે અરે યાર આવું મને કેવી રીતે કહી દીધું, યાર મને તો બહુ જ ખરાબ લાગી ગયું, બહુ જ ખોટું લાગી ગયું, ધીસ ઇઝ નોટ ધ વે ટુ ટોક ટુ મી. તો એવા તો આપણે દિવસ દરમિયાન કેટલા બધા લોકોને મળતા આવીશું, કેટલા લોકોને આવું કેવી રીતે મને કહી દીધું, યાર હું આવો વ્યક્તિ છું, હું સાવ આવી છું શું કે આવું બોલી દીધું. કે હવે ઇફ આઈ હેવ કમ અપ વિથ અ ન્યૂ હેરડુ એન્ડ યુ સે કેવા લાગે છે મેડમ આજે આ ન્યૂ હેરડુમાં, તરત મને ખોટું લાગી જશે. હા આટલા સરસ વાળ મેં આજે ઓળ્યા અને બધા લોકો મને આવું કીધું, મને કેટલું ખરાબ લાગ્યું, એવું બી ના વિચાર્યું કે યાર મને કેવું લાગશે કરીને. સો દેટ ઇઝ ઓલ્સો વન કાઇન્ડ ઓફ એન હર્ટ. આઈ એમ હર્ટ બાય યોર વર્ડ્સ ઓર આઈ એમ હર્ટ બાય યોર જેસ્ચર્સ. મને હર્ટ થયું છે તમારા એક્શનથી કે મેં તમને કદાચ આવીને કીધું હાય અને તમે મોઢું ફેરવી દીધું, હું હર્ટ થઈ જઈશ. તો એવા તો આપણે કેટલા બધા હર્ટ નાના મોટા દિવસ દરમિયાન, મહિનામાં તો હજારોના હિસાબે આપણી પાસે અગર લખવા બેસીએ તો આપણી પાસે આખી ડાયરી ભરાઈ જશે કે એટલા બધા આપણે હર્ટ થઈ જઈએ છીએ લોકોના કહેવા પરથી કે લોકોના બિહેવિયર પરથી કે લોકોના એક્શન્સથી. હા લાઈક કે વી ડુ ગેટ હર્ટ. અને બહુ મોટા મોટા હર્ટ હોય છે લાઈફમાં. લાઈક એક્ઝામ્પલ મેં જ્યારે જસ્ટ એક્ઝામ્પલ આપ્યું કે મેં મારા ભાઈ સાથે ઝઘડો કર્યો, તો હું કહીશ યાર એક તો એ મારાથી નાનો છે, ઉપરથી આટલી બધી મારા ઉપર ડોમિનેશન્સ છે એના, આ તો ખોટું છે ને યાર, હું એની મોટી બેન નથી, એને મારી રીતે મારી સાથે વાત જ ના કરવી જોવે. હું બહુ જ દુઃખી થઈ ગઈ છું, હું બહુ જ હર્ટ છું, હવે તો એની સાથે વાત જ ના કરું જો, કેમ કે હી ઇઝ નોટ બિહેવિંગ ગુડ ટુ મી, ધીસ ઇઝ નોટ એક્સેપ્ટેડ, આઈ એમ હર્ટ. હું એની મોટી બેન છું, એને તો થોડુંક તો વિચાર્યું. હું રડી તો પણ એને એવું ના કીધું કે ચલ છોડ જવા દે, તો હું આઈ એમ હર્ટ. સો ધીસ ઇઝ હાઉ હર્ટ્સ આર. So hurts can be anything. Whenever some people who are into love and when they face breakups, that is also the time when they have hurt, or when they have lost their loved ones by any mishap. કોઈ બી એવું થયું હોય તો એમને જે બહુ જ નજીકની વ્યક્તિ હોય એમણે ગુમાવી દીધી હોય તો પણ બહુ હર્ટ થાય છે કોઈ વ્યક્તિના બોલવા પરથી કે એમના એક્શન્સ પરથી કે કોઈ પણ એવું વસ્તુ હોય છે, કોઈ એક્શનના રિએક્શન પરથી બી આપણે હર્ટ થઈ જઈએ છીએ. તો એવું જ એક હર્ટ, જે હર્ટનું આખું એક ફોલ્ડર છે એ આ મેડમનું રન થઈ રહ્યું છે. એટલે ઇટ ઇઝ સેડ દેટ past hurt.exe. Now what is something? exe is some kind of a file name. જેવી રીતે આપણા બધાની પાછળ એક સરનેમ હોય છે એવી રીતે આઈ કેન અઝ્યુમ દેટ ધીસ હેઝ ટુ બી ધ નેમ ઓફ ધ ફાઇલ. જે exe and .com and all that are kind of an surname that are being given to the files, જે પર્ટિક્યુલર ફાઇલ છે એની. રાઈટ. સો એની અંદર હર્ટ છે
પાસ્ટ હર્ટ, પહેલાંના બહુ જૂનું હર્ટ. અને આપણે આદત હોય છે, બહુ જ આદત હોય છે, અને ખબર નહીં વી લવ ઓર વી એન્જોય બિંગ દુઃખી. આપણે એટલા બધા દુઃખને છે ને એટલું બધું પંપાડીને રાખીએ ને. અને જો ક્યારે બી મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ ઇટ ઇઝ લાઈક when you are anytime you listen to particular kind of a song, if it is attached to you in the way because you have associated yourself with that particular song, કોઈક વસ્તુમાં તમે દુઃખી થઈ ગયા અને એ પર્ટિક્યુલર સોંગ સાથે તમારે એસોસિએશન થઈ ગયું, તો તમે જેટલી વાર બી એ સોંગ સાંભળશો ને તમે એટલી વાર દુઃખી થશો, રાઈટ. મને એક વસ્તુ એ સમજ નથી પડતી, વી હેવ જનરલી હેડ અ લોટ ઓફ કોન્વર્ઝેશન કે આપણે એક વસ્તુ માટે છે ને વારે વારે ખુશ નથી થતા. કે સપોઝિંગ હવે મેં એક નવું કંઈક તો મેં પરચેસ કર્યું, સપોઝિંગ એક નવું મોબાઈલ લીધું, નવી કાર લીધી, તો હું કેટલી વાર ખુશ થઈશ એના ઉપર? એક જ વખત ખુશ થઈશ ને. એવરી ટાઈમ હું થોડી હરખાતી રહીશ, ઓહો મારી નવી કાર, આઈ એમ નોટ ગોઈંગ ટુ ડુ ધેટ, રાઈટ. ઓ આઈ ગોટ અ ન્યૂ મોબાઈલ, આઈ એમ નોટ ગોઈંગ ટુ ડુ ધેટ, રાઈટ. આપણે એક જ વખત કોઈ વસ્તુ માટે ખુશ રહીએ. બટ વેન આઈ ટોક અબાઉટ દર્દ ઓર વેન આઈ ટોક અબાઉટ બિંગ દુઃખી, દેન એવરી ટાઈમ જ્યારે બી કોઈ બી વસ્તુ કે વ્યક્તિ કે ઇન્સિડન્ટ જેના ઉપર આપણે દુઃખી થયા હતા એ યાદ આવે એટલે આપણું ટપ ટપ ચાલુ થઈ જાય, યા તો આપણે ઉદાસ થઈ જઈએ, માયુસ થઈ જઈએ, રાઈટ. એ કોઈ પણ જાતનું દર્દ હોઈ શકે, કોઈ પણ જાતનું હર્ટ હોઈ શકે, કે તમને બોસે કંઈક કહી દીધું ઓફિસમાં તો યુ આર વેરી હર્ટ, તો એ તમે યાદ રાખીને આવું મારું હ્યુમિલેશન કરી દીધું બધાની સામે, કેવા મારા ઇજ્જતના કકરા કરી દીધા, આવું કંઈ બધાની સામે બોલાતું હોય, હું કેટલો હર્ટ થયો. સો ધીસ ઇઝ વોટ it is there in your brains for long period of time. અને જ્યારે એવું થાય કે તમારા બોસે તમને 4 લોકોની વચ્ચે કંઈ કહી દીધું, તો શું થશે? તમારા દિમાગમાં બહુ દિલમાં દુઃખ લાગશે અને વર્ષો સુધી તમે એને લાઈક નહીં કરી શકો. તમને એ વ્યક્તિ ઉપર પ્રેમ આવશે જે તમને વારે તમને ઇન્સલ્ટ કરે કે વારે તમને કંઈક આમ કહી દે કે કંઈ બી એવા ઇન્સિડન્સીસ એમની સાથે, તમને એવું લાગે છે કે તમને એમના માટે લવ આવશે? નહીં આવે. સો દેટ ઇઝ વોટ હી ઇઝ ટ્રાઇંગ ટુ સે, કે જ્યારે આવી બધી પ્રોગ્રામ્સ તમારા મનની અંદર રન થઈ રહી હશે ને ત્યારે એ બધી વસ્તુઓ તમારે નહીં ડાઉનલોડ થાય. તો લવ જે આવવાનું છે એ લવ ડાઉનલોડ નહીં થાય. બીજી પ્રોગ્રામ કયું રન થઈ રહ્યું છે? લો સેલ્ફ એસ્ટીમ. નાઉ વોટ ડુ યુ મીન બાય લો સેલ્ફ એસ્ટીમ? લો એટલે કે બહુ જ ઓછું, વેરી લો ઇન નંબર ઓર વેરી લેસ ઇન નંબર ઇઝ લો. એન્ડ સેલ્ફ એસ્ટીમ, સેલ્ફ એટલે પોતે, એસ્ટીમ ઇઝ ધ રિસ્પેક્ટ છે ને. આપણે પોતાનું બી એક સ્વમાન હોય છે, રાઈટ. તો આપણે સ્વમાન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, દેટ ઇઝ સમથિંગ લાઈક અ કોન્ફિડન્સ, રાઈટ. તો આપણે ઘણીવાર આપણા સેલ્ફને ડાઉટ કરીએ છીએ કે યાર હું આ કરી શકીશ કે નહીં કરી શકું, મને આ થશે કે નહીં થશે, હું આમાં સ્કોર કરી શકીશ કે નહીં, અચ્છા હું આ ડ્રાઈવ કરી શકીશ કે નહીં, અચ્છા મારાથી આ થશે કે નહીં. યુ હેવ સો મચ ઓફ લો સેલ્ફ એસ્ટીમ. Sometimes we have high also, but sometimes most of us are having low self-esteem. When we suffer from low self-esteem, it is also a program which is also going to pull you down. એ તમને ગ્રો નહીં કરવા આપે, એ તમને ડાઉન પુલ કરશે. તો એ કેવું જનરલી કેવી રીતે હોય કે when you are not aware of your own self, જ્યારે તમને ખબર નથી તમારા પોતાના સેલ્ફના બારામાં કે મારી અંદર કેટલી સ્ટ્રેન્થ છે, મારી અંદર કેટલી વીકનેસીસ છે, હું કેટલું કરી શકું છું ને કેટલું નહીં કરી શકું ને કેટલા ઉપર હું વર્ક કરું, જ્યારે એ બધી વસ્તુઓનું મને પોતાના સેલ્ફના બારામાં અવેરનેસ નથી, ત્યારે મારા માટે આ પ્રોગ્રામ્સ જે રન થયા છે એ પ્રોબ્લેમ્સ ક્રિએટ કરી શકે છે. એટલે સેલ્ફ એસ્ટીમ, લો સેલ્ફ એસ્ટીમ ઇઝ વન પ્રોગ્રામ દેટ ધીસ લેડી ઇઝ having or it's being running in her heart. એટલે શી ઇઝ સફરિંગ ફ્રોમ લો કોન્ફિડન્સ. એને કોન્ફિડન્સ જ નથી, કોઈ પણ કામ કરીશ તો હું કરી શકીશ કે નહીં, મને ફાવશે કે નહીં, એ તું ચલને મારી સાથે, મને નહીં ફાવે રે એકલા, તું ચલને મારી સાથે. સો ધીસ ઇઝ હાઉ વી જનરલી ડુ. સો એ લેડીનું બી એક લો સેલ્ફ એસ્ટીમ ઇઝ વન થિંગ દેટ ઇઝ રનિંગ અબાઉટ. ગ્રજ. ગ્રજ ઇઝ સમથિંગ લાઈક ગ્રજ ઇઝ લાઈક એન ગ્રીવન્સ, એક તરહનું આપણે કહીએ ને વેરભાવ હોય ને જેને, દેટ ઇઝ નોન એઝ અ ગ્રજ. અચ્છા મારા ભાઈએ મારી સાથે આવું કર્યું ને, હવે હું જો બતાવું છું ને, આવજે હવે તો બચ્ચું હું તને બતાવીશ. જ્યારે જનરલી આપણે ભાઈ બહેન માટે એટલું જનરલી નથી જ કરતા, પણ કોઈ બહારવાળી વ્યક્તિ હોય ત્યારે આપણે તેને મારવા કૂટવા પણ રેડી થઈ જઈએ છીએ. અને હાથ પગ ના તોડાય તો જોજે. અચ્છા મારી પાર્ટી સ્પોઇલ કરી, હવે જો એના ઘરે પાર્ટી થશે ને તો પોલીસ ના બોલાવું તો જોજે. So this is this kind of an attitude which you have
this kind of a feeling. It's a very negative, strongly negative feeling. જ્યારે એ હોય તમે વિચારો કે આવું કંઈ ફિલિંગ આવતું હોય ત્યારે તમને લવ ઉપજે? અચાનકથી તમને અહીંયા બહુ જ તમને આમ ગમતું જ નથી આ વ્યક્તિએ મારી સાથે આવું કર્યું, મને જરા બી નથી ગમતું અને મારી સાથે આવું કર્યું, હાઉ ડેર હી ડુ ધેટ ટુ મી, રાઈટ? તમે એવી રીતે વિચારો છો પછી અચાનકથી તમને એમ થાય કે ઓહો પ્યાર આવી ગયું. તમને આવે ના આવે? બિકોઝ લવ ઇન્સ્ટોલ થાય જ નહીં. જ્યાં ગ્રજ હશે ત્યાં લવ ઇન્સ્ટોલ થઈ જ નહીં શકે. દે આર ટુ ડિફરન્ટ પીપલ ઓર ટુ ડિફરન્ટ, આમ સોરી, it's not an people, it's an emotion. So it's two different emotions which are poles apart. Like it's a magnet, two poles apart, they would not, they would attract, but then it's this, it will not. So it is something which is not going to happen. તો એ ગ્રજ જો એ પ્રોગ્રામથી એ લેડીના હાર્ટમાં રન થઈ રહ્યું છે. પછી છે resentment.com. resentment.com is એમના મનમાં બહુ જ bitter anger છે, બહુ જ કડવો એંગર હોય ને, કડવું એકદમ કડવું ગુસ્સો, કોઈ વ્યક્તિ માટે ગુસ્સો કે કોઈ ઇન્સિડન્ટ માટે ગુસ્સો કે કંઈ પણ એવું ગુસ્સો. તો એ જે ગુસ્સો છે એ બહુ જ કડવો, એ પણ બિટરવાળો જે ગુસ્સો હોય છે ને એ ગુસ્સો પણ એના દિલમાં રન થઈ રહ્યું છે. હવે હું કહું કે મારા ભાઈ પર હમણાં મને ગુસ્સો આવ્યો, હવે એ આવીને એકદમથી મને કહેશે કે હું તો તારો ભાઈ છું ને, તો ત્યારે તમને એ પોઈન્ટ પર તો તને બહુ પ્યાર નહીં જ આવે ને કે ભાઈ તું હશે પણ તું મારી સાથે ઝઘડા કરે કે મને નથી, તું જા અહીંયાથી. વી ઓલવેઝ દેટ ટાઈમ એટ દેટ મોમેન્ટ વી વિલ નેવર લિસન ટુ ઇટ. તો ત્યારે આપણા મનમાં લવ આવશે એના માટે? નહીં આવે. ભલે આમ ભલે કેટલું બી લવ હોય, but particularly if he has behaved bad to you or he or she or a sister or anybody has not behaved good to you, you will feel કે થોડુંક એંગર રહેશે, બિટર એંગર રહેશે અને થોડુંક ઓવરબોર્ડ કરી દીધું હોય. જેવી રીતે હાઉ હેઝ ધ બોસ, જે બોસ હતા એ તમને કેવી રીતે હ્યુમિલેટ કરી દીધું, તો તમે ખૂબ જ એંગ્રી થઈ ગયા, એનોયન્સ છે, તમને બહુ જ ગુસ્સો આવ્યો છે. તો એનું લેવલ એટલું બધું છે કે તમારા દિલમાંથી નીકળતું નથી. હવે જ્યારે એનોયન્સ આવે છે ને તો સાથે ગ્રજ અને એનોયન્સ છે ને મોસ્ટલી સાથે ને સાથે જ છે. તો કેવું થાય કે એનોયન્સ આવે એટલે ગ્રજ બી થાય કે અચ્છા મારી સાથે આવું કર્યું ને બોસે, હવે જો હું એની એક ભૂલ કાઢીને જો આગળ ઓથોરિટીઝને ના કહું ને તો મારું નામ બદલાવી લેજો, હવે હું બરાબર કરું છું એને. હી હેઝ ડન ઇટ ટુ મી. 4 લોકોની સામે મારી ઇન્સલ્ટ કરી, નાવ યુ સી. સો ધ ગ્રજ એન્ડ ધીસ થિંગ ગોઝ હેન્ડ ઇન હેન્ડ. સો આ લેડીના 4 પ્રોગ્રામ્સ જે નેગેટિવવાળા પ્રોગ્રામ્સ છે એ રન થઈ રહ્યા છે. તો એના હાથમાં લવ ઇન્સ્ટોલ થશે કે નહીં થાય? લેટ્સ સી ઇન ધ નેક્સ્ટ ક્લાસ. થેન્ક યુ.